ચૂંટણી પછી નોટિસ છતાં કોંગ્રેસ નેતા નવજોતસિંહ સિદ્ધુએ નિરંકુશપણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર તેના આકરા પ્રહાર ચાલુ રાખ્યા। સિદ્ધુએ મધ્યપ્રદેશના ઇન્દોરમાં વડાપ્રધાનને નવી દુલ્હન સાથે સરખાવ્યા છે, જે બંગડીઓ ખખડાવી વધુ કામ કરતી હોવાનો દોડ કરે છે। મધ્યપ્રદેશના ઇન્દોરમાં પંજાબના ઉપમુખ્યપ્રધાન અને કોંગ્રેસના સ્ટાર પ્રચારક નવજોતસિંહ સિદ્ધુએ ચૂંટણી પ્રચાર સમયે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર આકરા પ્રહાર કર્યા છે, જેમાં નવજોતસિંહ સિદ્ધુએ નરેન્દ્ર મોદીની તુલના એક નવી દુલ્હન સાથે કરી છે, જે રોટી રોટી ઓછું બોલે છે અને બંગડીઓ વધારે ખખડાવે છે, જેથી આસપાસના લોકોને ખબર પડી કે નવી દુલ્હન ઘરમાં કામ કરે છે। નવજોતસિંહ સિદ્ધુએ એ પણ આરોપ મૂક્યો છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જીએસટી નોટબંધીના મુદ્દે ભાગે છે અને સેનાના નામે રાજકારણ રમે છે। વડાપ્રધાન એવું ચિત્ર ઊભું કર્યું છે કે જાણે વર્ષ 2014 પહેલા દેશ હતો જ નહીં। નવજોતસિંહ સિદ્ધુએ એ પણ કહી દીધું કે गोरा अंग्रेज गया અને હવે કાળા અંગ્રેજ રહી ગયા છે। अपनी एक उपलब्धि बता दें मोदी साहब, क्योंकि अब आप भगौड़े हो गए, राष्ट्रवाद की शरण में चले गए हैं। मैं राष्ट्रवाद की शरण से ही आपको खींच के बाहर लाऊंगा। मुझे यह बता दें कि अगर नोटबंदी मुद्दा थी और आप कहते हो कि नोटबंदी में आपने बहुत जबरदस्त कार्य किया है और जीएसटी में आपने बहुत जबरदस्त कार्य किया है, तो आप उन मुद्दों पे इलेक्शन क्यों नहीं लड़ते? आप उन मुद्दों का जिक्र क्यों नहीं करते? दोस्तों, मैं छाती ठोक के सत्य को बजाता हूं और कहता हूं कि 90% पीएसयू सरकारी बैंक आज लुट गए, बर्बाद हो गए। બીજી તરફ ભાજપનું કહેવું છે કે નવજોતસિંહ સિદ્ધુ એ કોંગ્રેસ માટે મણિશંકર અય્યર સમાન છે, જે વિવાદાસ્પદ નિવેદનો આપીને કોંગ્રેસને નુકસાન કરે છે। કોંગ્રેસને ખબર પડી ગઈ છે કે આ ચૂંટણીમાં ભાજપ સમર્થિત એનડીએ ગઠબંધનની જીત નિશ્ચિત છે। નવજોત સિદ્ધુએ ફિલ્મ કલાકાર જેવા છે। ભૂતકાળમાં સોનિયા ગાંધી માટે કંઈક આવું જ બોલતા હતા અને હવે જુદી ભાષા બોલે છે। सिद्धू ने नरेंद्र मोदी जी को और हिंदुस्तानियों को काला अंग्रेज कहा है कि हम सब काले अंग्रेज हैं। आप बताइए, मैं आपसे पूछता हूं, मोदी जी काले अंग्रेज हैं और सोनिया जी हिंदुस्तानी है, ये कहां का न्याय है? मोदी जी काले अंग्रेज हैं। मोदी जी काले हैं तो क्या हुआ, दिल वाले हैं। मोदी जी काले हैं तो क्या हुआ, गरीबों के रखवाले हैं। और मोदी जी काले हैं तो क्या हुआ, तेरे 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 चाहने वाले हैं। सिद्धू पहले अपने लिए बताएं कि गोरे अंग्रेज है, काले अंग्रेज है, अंग्रेजों की ब्रीड है कि हिंदुस्तान की ब्रीड है? तब सिद्धू ये शब्द कहें। कुछ दिन पहले मैं सिद्धू के बयान देख रहा था, जब मोदी जी के पक्ष में वो यश गान गा रहे थे, तब वो सोनिया जी के लिए यही कह रहे थे। આ પહેલા પણ નવજોતસિંહ સિદ્ધુએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર આકરા પ્રહાર કર્યા હતા અને તે મુદ્દે ચૂંટણી પંચે તેમને નોટિસ પણ આપી હતી। જો કે આ નોટિસ છતાં નવજોતસિંહ સિદ્ધુએ તેના પ્રહારો વડાપ્રધાન સામે યથાવત રાખ્યા છે। બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી। ફરી એકવાર વર્ષ 1984ના શીખ વિરોધી તોફાનોના મુદ્દે રાજનીતિ ગરમાઈ છે। કોંગ્રેસના મોટા નેતા સામ પિત્રોડાએ શીખ વિરોધી તોફાનો મુદ્દે વિવાદાસ્પદ નિવેદન આપ્યા બાદ ભાજપે ચારે તરફથી કોંગ્રેસને ઘેરી લીધી છે। કોંગ્રેસ નેતા અને રાહુલ ગાંધીના ગુરુ ગણાતા સામ પિત્રોડાએ ફરી એકવાર કોંગ્રેસની મુશ્કેલી વધારી છે। વર્ષ 1984માં થયેલા શીખ વિરોધી તોફાનને મુદ્દે સામ પિત્રોડાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર પ્રહાર કરતા કહ્યું કે શીખ રમખાણમાં જે થયું તે થયું, પરંતુ છેલ્લા 5 વર્ષમાં વડાપ્રધાન મોદીએ શું કર્યું? પિત્રોડાના આ વિવાદાસ્પદ નિવેદન આપ્યા બાદ ચૂંટણીના માહોલમાં આ મુદ્દા પર રાજનીતિ ગરમાઈ ગઈ છે। દિલ્હીમાં છઠ્ઠા તબક્કામાં અને પંજાબમાં 7 તબક્કામાં મતદાન છે, ત્યારે આ મુદ્દો કોંગ્રેસ માટે મુશ્કેલરૂપ બન્યો છે। बोल दिया ना, आप तो झूठ बोलते ही रहते हैं रोज यार। आज हमारे पे झूठ बोला, कल आप पे झूठ बोला और आप लोग झूठ प्रमोट करते रहते हैं। अब क्या है 84 का? बात तो करिए, आपने क्या किया 5 साल में, उसकी बात करिए। 84 में हुआ तो हुआ, आपने क्या किया? બીજી તરફ સામ પિત્રોડાના આ નિવેદન બાદ પંજાબના અમૃતસરના ભાજપના કાર્યકર્તા અને શીખ સમુદાયે આ મુદ્દે વિરોધ પ્રદર્શન કર્યા।
कांग्रेस के इशारों पे तो सभी नाच रहे थे। पुलिस को मना कर दिया, किसी ने हमें नहीं बचाया। 3 दिन और 3 रातें 72 घंटे हम धक्के खाते रहे सड़कों पे। बाल बच्चे कहाँ हैं, पति कहाँ है, घर कहाँ है, हमें कोई सुध बुध नहीं है। आज हमें इतना टाइम आ गया, हमें इंसाफ नहीं मिला। हमें इंसाफ चाहिए, कातलों को फांसी चाहिए। દિલ્હીમાં પણ ભાજપના સમર્થક શીખ લોકોએ સામ પિત્રોડાના નિવેદનને લઈને વિરોધ પ્રદર્શન કર્યા હતા। ने जो कहा है कि जो कांग्रेस हुआ तो हुआ 1984 में, तो पता लगता है कि कांग्रेस की मानसिकता है, ये राहुल गांधी की मानसिकता है। और 1984 के कतरे को जाए चढ़ाते हैं। अगर राहुल गांधी उन पे एक्शन नहीं लेते, उनको पार्टी से बाहर नहीं निकाल। ભૂતકાળમાં વર્ષ 2014માં લોકસભાની ચૂંટણી સમયે મણિશંકર અય્યરે નરેન્દ્ર મોદીને ચાવાળા કહ્યા હતા। આ પછી ભાજપે તરત જ આ મુદ્દાને ચૂંટણીના મુદ્દામાં પરિવર્તિત કર્યો હતો। ત્યારે આ વખતે હવે લોકસભાની ચૂંટણી અંતિમ તબક્કા તરફ આગળ વધી રહી છે, ત્યારે સામ પિત્રોડાના નિવેદન પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે આ કોંગ્રેસનો દ્રષ્ટિકોણ દર્શાવે છે। આ ઉપરાંત તેમણે મધ્યપ્રદેશના મુખ્યપ્રધાન કમલનાથ પર પણ પ્રહાર કર્યા। ये कांग्रेस की मानसिकता का प्रतिबिंब है। कांग्रेस ने सालों तक यही किया है। कांग्रेस का यही व्यू पहले से था। इसलिए राजीव गांधी ने कहा था कि एक बड़ा पेड़ गिरता है तो जमीन में हिलती है। उसके बाद इतने साल हो गए, आयोग बनते गए, कमीशन बनते गए, एक भी व्यक्ति पर सजा नहीं हुई। इतना ही नहीं, कमलनाथ को उन्होंने पंजाब का प्रभारी बना दिया था। जब पंजाब में विरोध हुआ सिख दंगों को बात को लेकर के, तो उसको हटाया और आज उसको मुख्यमंत्री बना दिया। तो इसको किसी एक व्यक्ति के विचार मत मानिए, ये पूरे कांग्रेस की सोच का प्रतिबिंब है। कांग्रेस इसी अहंकार से भरी हुई है। देश को कितना नुकसान हुआ, उनकी यही मानसिकता है, हुआ तो हुआ। બીજી તરફ કોંગ્રેસનો આક્ષેપ છે કે સરકાર પાસે કોઈ મુદ્દો નથી, તેથી આ પ્રકારના મુદ્દા પર રાજનીતિ કરે છે। वो लगभग 30 साल पुरानी कुछ घटनाओं को याद दिलाना चाहते हैं और उन घटनाओं के आधार पर उस समय के प्रधानमंत्री उनकी टीका टिप्पणी, उनके ऊपर टीका टिप्पणी, उनकी आलोचना करके वो लोगों से वोट मांग रहे हैं। यह हास्यास्पद, शर्मनाक भी है। સામ પિત્રોડાના નિવેદન પર વિવાદ વકરતા તેમણે માફી માંગી લીધી છે। ભૂતકાળમાં પણ સામ પિત્રોડાએ બાલાકોટ એર સ્ટ્રાઇક મુદ્દે વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું। આ પછી પણ સામ પિત્રોડાએ તેમના નિવેદન પર સ્પષ્ટતા આપી હતી। બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી। તો શીખ વિરોધી તોફાનોને લઈ સામ પિત્રોડાના નિવેદન બાદ રાહુલ ગાંધીએ ફેસબુક પર પોસ્ટ મૂકીને કહ્યું છે કે તેઓ આ નિવેદનને વખોડે છે। સામ પિત્રોડાના નિવેદન બાદ કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધીએ તેમના ફેસબુક પેજ પર પોસ્ટ મૂકીને કહ્યું હતું કે સામ પિત્રોડાએ જે પણ કહ્યું છે તે ગેરવાજબી છે। તેમણે આ મુદ્દા પર માફી માંગવી જોઈએ। વર્ષ 1984માં થયેલા શીખ વિરોધી તોફાન એ દુઃખદાયક ઘટના છે। તેનું દુઃખ હજુ પણ છે। આ મુદ્દે ન્યાય થયો છે અને જવાબદાર લોકોને સજા પણ થઈ છે। ભૂતકાળમાં મારી માતા સોનિયા ગાંધી અને ભૂતપૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહે પણ આ મામલે માફી માંગી ચૂક્યા છે। અમે સ્પષ્ટપણે કહીએ છીએ કે વર્ષ 1984ની ઘટના ખૂબ दुखदायक હતી। આ પ્રકારની ઘટના ફરી ન બનવી જોઈએ। સામ પિત્રોડાના નિવેદનને હું વખોડું છું। देखिए, ये सब गैर जरूरी इशू है जो बीजेपी पकड़ती है। 84 दंगे क्यों हुए? 84 दंगे में हमने अपना सर्वोच्च बलिदान दिया है। इंदिरा जी की हत्या हो गई, पूरा देश मरमाहत था। लेकिन जो भी घटनाएं घटी वो बहुत ही दुखद घटनाएं हुई। उसकी प्रतिक्रिया में हमारे अब तक के जितने नेता हैं कांग्रेस पार्टी के, सब ने उस पर देश से क्षमा मांगी है। कभी ऐसा नहीं कि उसको हमने डिफेंड किया, हमने क्षमा मांगी है कि वो गलत हुआ। अब किसी ऐसे नेता के बयान जो कभी इंटेंशन उनका वो नहीं था, शब्दों के चयन में कभी गड़बड़ी होती है। तो बीजेपी तो ऐसे लोगों को बैठा कर रखी है कि कांग्रेस नेताओं के किसी शब्द को पकड़ो और उस पर दिन भर ડિબેટ કરાવો। રાહુલ ગાંધીના વલણ બાદ સામ પિત્રોડાએ માફી માંગી છે અને તેમણે કહ્યું છે કે તેમનું હિન્દી ખરાબ છે। તેઓ એ કહેવા માંગતા હતા કે જે પણ થયું તે ખરાબ થયું, પરંતુ તેને યોગ્ય રીતે કહી ન શક્યો। બીજી તરફ કોંગ્રેસે એ પણ કહ્યું છે કે કોંગ્રેસ શીખ વિરોધી તોફાનોના પીડિતોની સાથે છે। કોંગ્રેસે શીખ વિરોધી તોફાનોના આરોપીઓ સામે પગલાં લીધા છે, જ્યારે ભાજપે તો માલેગાંવ તોફાનોના આરોપી પ્રજ્ઞાસિંહ ઠાકુરને મધ્યપ્રદેશમાં ભોપાલમાંથી ટિકિટ આપી છે। હાલ તો કોંગ્રેસ આ વિવાદને થાળે પાડવા પ્રયાસ કરી રહ્યું છે, પરંતુ શીખ સમુદાયની નારાજગી શાંત થઈ છે કે નહીં તે તો ચૂંટણી પરિણામ બાદ જ ખબર પડશે।
બ્યુરો રિપોર્ટ ન્યૂઝ 18 ગુજરાતી। દિલ્હીમાં લોકસભાની ચૂંટણીનું મતદાન છે, જો કે પ્રચાર સમયે ભાજપના ઉમેદવાર ગૌતમ ગંભીર પર તેમના રાજકીય હરીફ અને આપના ઉમેદવાર આતિશીએ તેમને બદનામ કરવાના આક્ષેપ લગાવ્યા હતા। લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કામાં દિલ્હીમાં લોકસભાની 7 બેઠકો પર મતદાન છે, ત્યારે ચૂંટણી પ્રચાર સમયે દિલ્હીના શાસક પક્ષ આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે આક્ષેપ અને પ્રતિઆક્ષેપનો જંગ જામ્યો હતો। પૂર્વ દિલ્હી લોકસભા બેઠક પરથી આપના ઉમેદવાર આતિશીએ પ્રચાર દરમિયાન આ બેઠક પરથી ભાજપના ઉમેદવાર ગૌતમ ગંભીર પર ગંભીર આક્ષેપ લગાવ્યા હતા। આતિશીએ ગૌતમ ગંભીર પર આરોપ લગાવ્યો છે કે તેમણે તેમની વિરુદ્ધ અભદ્ર ટિપ્પણીવાળી પત્રિકાનું વિતરણ કરાવ્યું છે। ये एक पर्चा है जो बीजेपी वालों ने गौतम गंभीर जी ने मेरी पूरी लोकसभा में अलग अलग अपार्टमेंट कॉम्प्लेक्सेस में, विवेक विहार में, कृष्णा नगर में, अलग अलग हिस्सों में न्यूज़पेपर में बांटा है। और आज जब ये पर्चा मैं मीडिया के सामने रख रही हूं तो ये पूरे देश के लिए सवाल होना चाहिए कि हमारे देश में कैसी राजनीति होती है। બીજી તરફ પૂર્વ દિલ્હી લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર ગૌતમ ગંભીરે પણ આ અંગે પલટવાર કરતા આપ પર નિશાન સાધ્યું હતું। तो वही बताएंगे कि क्या उनके पास प्रूफ है क्या नहीं है। अगर उनके पास प्रूफ है तो मैंने कल जैसे आपको बोला है कि मैं राजनीति से आज अभी संन्यास लेने के लिए रेडी हूं, और कई लोगों ने ये भी बोला कि मैं राजनीति से अपना कैंडिडेचर अभी वापस नहीं ले सकता। लेकिन अगर लोगों का आशीर्वाद रहा और उनके पास प्रूफ रहा तो 23 तारीख को सबसे पहली चीज़ यही आपको देखने को मिलेगी कि मैं राजनीति से हमेशा के लिए संन्यास लूंगा। लेकिन अगर वो 23 तारीख तक प्रूफ नहीं लाते, क्या अरविंद केजरीवाल के पास इतना दम है कि वो ये खड़े होकर कहे कि वो राजनीति से संन्यास लेंगे? लड़ाई तो फेयर होनी चाहिए। ગૌતમ ગંભીરે આપ પર નિશાન તો સાધ્યું છે, પરંતુ આપના ઉમેદવાર આતિશીએ આ મુદ્દે દિલ્હી મહિલા આયોગમાં ફરિયાદ નોંધાવી છે। क्योंकि वो पकड़े गए हैं, क्योंकि वो सामने आ गई है, इसलिए उनके पास डेफेमेशन नोटिस के अलावा कोई चारा नहीं पड़ा। हम भी उन पर डेफेमेशन का केस फाइल करेंगे, लेकिन ये लीगल मुद्दा नहीं है। आज इस पर्चे से और उनके रिएक्शन से गौतम गंभीर की महिलाओं के प्रति असंवेदनशीलता सामने आ गई। દિલ્હી મહિલા આયોગે આ અંગે કડક વલણ અપનાવતા કહ્યું હતું કે પત્રિકામાં આતિશીની સાથે દિલ્હીના ઉપમુખ્યપ્રધાન મનીષ સિસોદિયાની માતાની વિરુદ્ધ પણ શરમજનક, અપમાનજનક અને ખૂબ અભદ્ર ટિપ્પણી છે। આ કૃત્ય એક મહિલા ઉમેદવારના ચરિત્ર અને પ્રતિષ્ઠાને સ્પષ્ટ રૂપે કલંકિત કરનારું છે। જો કે ગૌતમ ગંભીર પણ લડી લેવાના મૂડમાં જોવા મળ્યા છે। તેમણે દિલ્હીના મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલ, મનીષ સિસોદિયા અને આતિશી પર માનહાનિનો કેસ કરવાની વાત કરી છે। तो आ तरफ मनीष सिसोदियाए पण गौतम गंभीर पर ज मानहानिनो केस करवानी बात करी छे। चोर कोतवाल को डांट रहा है, वो कह रहे हैं डिफेमेशन करेंगे। अरे मानहानि हमारी हो रही है, हम कर रहे हैं उनके ऊपर डिफेमेशन का केस। अब वो मतलब किस मुंह से जाएंगे डिफेमेशन करने? उनकी पार्टी के नेता उसी पर्चे में लिखे हुए को एंडोर्स कर चुके हैं। जो भाषा गौतम गंभीर ने अपने पर्चे में छपवाई, वही भाषा भारतीय जनता पार्टी के नेता विपक्ष और तमाम नेता टीवी पे कह रहे हैं कि हाँ ये है। तो उसके बाद सबूत की और उस सब की गुंजाइश कहां बचती है? गौतम गंभीर जी को मेरी सलाह है, अपनी ही पार्टी के नेताओं का इंटरव्यू सुन लें और जो एक्शन उन्होंने कमिट किया है वो कर दें। દિલ્હીમાં મહિલાની સુરક્ષાનો મુદ્દો પહેલાથી જ ઘણો સંવેદનશીલ રહ્યો છે। હવે આપના ઉમેદવારે ભાજપના ઉમેદવાર પર જે ગંભીર આરોપ મૂક્યા છે તેના કારણે વિપક્ષોએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા। બ્યુરો રિપોર્ટ ન્યૂઝ 18 ગુજરાતી। વેલકમ બેક। પશ્ચિમ બંગાળના બાંકુરામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ થોડા દિવસ પહેલા જાહેર સભાને સંબોધિત કરી હતી અને આ સમયે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પશ્ચિમ બંગાળના મુખ્યપ્રધાન મમતા બેનર્જી પર આકરા પ્રહાર કર્યા। આ રેલીમાં તેમણે નારા લગાવડાવ્યા હતા કે ચૂપચાપ કમલ છાપ અને બૂથ બૂથ પરથી ટીએમસી સાફ। દેશમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે, જો કે તેમાં રાજકીય પક્ષો વચ્ચે સૌથી વધુ સંઘર્ષ પશ્ચિમ બંગાળમાં જોવા મળી રહ્યો છે, જ્યાં કેન્દ્રમાં શાસિત ભાજપ અને રાજ્યમાં શાસક પક્ષ ટીએમસી વચ્ચે મક્કમતાથી ટક્કર જોવા મળી છે। વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પશ્ચિમ બંગાળના બાંકુરામાં જનસભાને સંબોધી હતી।
આ સમયે તેમણે પશ્ચિમ બંગાળના મતદારોને ભાજપના પક્ષમાં મત આપવા માટે અપીલ કરી હતી. નરેન્દ્ર મોદીએ મતદારો પાસે નારા પણ લગાવડાવ્યા હતા. बुद्ध से चुपचाप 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 बुद्ध से. નરેન્દ્ર મોદીએ આ રેલીમાં મમતા બેનર્જી પર કટાક્ષ કર્યો હતો કે મમતા બેનર્જી તેમને વડાપ્રધાન માનવા તૈયાર નથી, પરંતુ પાકિસ્તાનના વડાપ્રધાન પર તેમને ગર્વ છે. મમતા દીદીને રામ નામના નારાથી પણ મુશ્કેલી છે. દીદી પથ્થર અને થપ્પડની રાજનીતિ કરે છે. दीदी कितनी परेशान है उसका अंदाजा उनकी भाषा से लगाया जा सकता है. अब वो मेरे लिए पत्थरों की बात करती है, थप्पड़ों की बात करती है. अरे दीदी, मुझे तो गालियों की आदत है. मैं तो डिक्शनरी, दुनिया की सभी डिक्शनरी की गालियों को हजम करने की ताकत अब बना ली है. दीदी जितना भी गुस्सा कर ले, लेकिन भाजपा पश्चिम बंगाल में उनकी दादागिरी के सामने मजबूती से खड़ी रहेगी. નરેન્દ્ર મોદી કહે છે કે તેમણે ગાળોને હજમ કરવાની તાકાત મેળવી લીધી છે. જો કે થોડા દિવસ પહેલા મમતા બેનર્જીએ એક રેલીમાં કહ્યું હતું કે વડાપ્રધાન જ્યારે તેમના પક્ષને ટોળાબાજ કહે છે ત્યારે થપ્પડ મારવાનું મન થાય છે. নরেন্দ্র মোদী যখন বাংলায় এসে বলে মমতা ব্যানার্জি দম তোলাবাজ, তখন শুনে আমার মনে হয় বিধ্বাসী একটা ভালো করে বারগন্তের থাপ্পড়. લોકસભાની ચૂંટણી અંતિમ તબક્કામાં, ત્યારે રાજકીય પક્ષો મુખ્ય મુદ્દાઓને છોડી આરોપ પ્રત્યારોપની રાજનીતિ કરી રહ્યા છે. હવે આ માહોલ મતદારોના મનને કેટલું પરિવર્તિત કરે છે તેના પર સૌ કોઈની નજર રહેશે. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી. ભોપાલ લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર દિગ્વિજયસિંહની જીત માટે કમ્પ્યુટર બાબાની આગેવાનીમાં સાધુ સંત સમાજે હઠયોગ કર્યો. ભાજપે આ મુદ્દે કોંગ્રેસ પર ધાર્મિક ભાવના ભડકાવવાનો આરોપ લગાવ્યો છે. વધી શકે છે કમ્પ્યુટર બાબાની મુશ્કેલી. દિગ્વિજયસિંહના સમર્થનમાં કર્યો હતો હઠયોગ. હઠયોગને કારણે ખુદ ફસાયા કમ્પ્યુટર બાબા. કોંગ્રેસના દિગ્ગજ નેતા, મધ્યપ્રદેશના ભૂતપૂર્વ મુખ્યપ્રધાન અને ભોપાલ લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર દિગ્વિજયસિંહની રેલીનો માહોલ ભગવા રંગમાં રંગાયો હતો. હાલમાં જ ભોપાલ લોકસભા બેઠકથી કોંગ્રેસના ઉમેદવાર દિગ્વિજયસિંહના સમર્થનમાં બાબાએ હઠયોગ કર્યો અને ભાજપના ઉમેદવાર સાધ્વી પ્રજ્ઞા ઠાકુર વિરુદ્ધ જીતના આશીર્વાદ દીધા હતા. દેશભરમાંથી આવેલા 1000 સાધુઓએ ભોપાલના ન્યૂ સેફિયા કોલેજ સ્થિત મેદાનમાં ધૂળી તખાવી હતી. આ જ વાતને લઈને ભાજપે સમક્ષ ફરિયાદ કરી છે. ભાજપે ચૂંટણી પંચને ફરિયાદ કરી છે કે કમ્પ્યુટર બાબાએ દિગ્વિજયસિંહના સમર્થનમાં કરેલી ધાર્મિક ક્રિયામાં દરેક સંતને 11,000 રૂપિયા આપ્યા હતા. ભાજપનો આરોપ છે કે આખા આયોજનમાં રૂપિયા 50 લાખ જેટલો ખર્ચ થયો છે, જેને કોંગ્રેસના પ્રચારના ખર્ચમાં ઉમેરવામાં આવે. ભાજપે કોંગ્રેસ પર ધાર્મિક ભાવના ભડકાવવાનો પણ આરોપ લગાવ્યો છે.